દસમાનો દાખલો છે અવયવ પાડો ચલો અવયવ પાડો ની અંદર પહેલા નંબરનો દાખલો છે 27 વાય નો ઘન પ્લસ 125 ઝેડ નો ઘન सत्यावीस वाय नो घन प्लस 125 जेड नो घन तो आपणे आ पद ने आ रीते लखी सकीए छे 3 वाय नो कौंस बार घन प्लस 5 जेड नो कौंस बार घन एटले के आपणुं जे सूत्र हतुं नवमा नंबरना दाखलामां एना जेवुं स्वरूप मळे छे तो आपणे सूत्र लखीए छीए पहेला तो अहींया एक्स नो घन प्लस वाय नो घन बराबर एक्स प्लस वाय बीजा कौंसमां एक्स वर्ग माइनस बे एक्स सॉरी એકલો એક્સ વાય પ્લસ વાય નો વર્ગ આ સૂત્ર નવમા નંબરના દાખલામાં ચકાસણીમાં જોઈ ચૂકેલા છે આપણે તો આ સૂત્રનો જ ઉપયોગ કરીશું એક્સ ની સરખામણી આ પ્રથમ પદ સાથે વાય ની સરખામણી બીજા પદ સાથે કરીએ તો એક્સ બરાબર હવે આપણે લખવાનું રહેશે 3y અને વાય બરાબર લખવાનું રહેશે 5z અવયવ લખી દઈએ છે ના એક્સ પ્લસ વાય x નો વર્ગ માઇનસ એક્સ વાય પ્લસ વાય નો વર્ગ x ની જગ્યાએ આપણે લખીશું 3y પ્લસ y ની જગ્યાએ લખીશું 5z x ની જગ્યાએ લખીશું 3y નો કૌંસ બાર વર્ગ લખીશું ઓછા x ની જગ્યાએ લખીશું 3y ગુણ્યા y ની જગ્યાએ લખીશું 5z પ્લસ y ની જગ્યાએ લખીશું 5z 5z નો વર્ગ કૌંસ અહીંયા પૂરો કરીશું સાદુરૂપ આપી દઈએ 3y પ્લસ 5z 3y નો કૌંસ બાર વર્ગ છે એટલે 9y નો વર્ગ કહીશું 5 તરી 15 yz પ્લસ 5 નો વર્ગ એટલે 25 z નો વર્ગ આપણો અવયવ પાડ્યા કહેવાશે એનો જવાબ કહેવાશે આપણે આ સૂત્રનો જ ઉપયોગ કરીને આ અવયવ પાડેલા છે 64 m નો ઘન ઓછા 343 n નો ઘન એ તો જાણીએ છીએ અહીંયા 4 m નો ઘન ઓછા 343 છે એ 7 નો ઘન થશે તો 7 n નો ઘન અહીંયા 4 નો ઘન ઓછા 7 n નો ઘન આ સ્વરૂપનું પદ લખેલું છે તો આપણે અહીંયા અવયવનું સૂત્ર લખી દઈશું અવયવ બરાબર આપણા જોડે છે x નો ઘન ઓછા y નો ઘન બરાબર x ઓછા y બીજા કૌંસમાં x વર્ગ પ્લસ xy પ્લસ y નો વર્ગ અહીંયા ધ્યાન રાખજો આ અવયવ યાદ રાખવા છે તો અહીંયા માઇનસ નિશાની છે તો કૌંસમાં અહીંયા પહેલું માઇનસ હશે અને પાછળના પદમાં પ્લસ નિશાની આવશે અહીંયા સરખામણી કરી દઈએ છે x બરાબર લખવાનું થશે તો 4m અને y બરાબર લખવાનું થશે તો 7n લખીશું x અને y આપણે લખી દીધા છે તો ડાયરેક્ટ હવે લખીએ છે x માઇનસ y બીજા કૌંસમાં x વર્ગ પ્લસ xy પ્લસ y નો વર્ગ x ની જગ્યાએ લખીશું 4m y ની જગ્યાએ લખીશું 7n x ની જગ્યાએ લખીશું 4m નો કૌંસ બાર વર્ગ વત્તા x ની જગ્યાએ ફરીથી 4m ગુણ્યા y ની જગ્યાએ 7n y ની જગ્યાએ 7n નો વર્ગ સાદુરૂપ આપી દઈએ છે 4m ઓછા 7n 4m નો વર્ગ છે એટલે 4 નો વર્ગ થશે 16 m નો વર્ગ થશે m વર્ગ અહીંયા 7 અને 4 નો ગુણાકાર કરીશું 7 ચોક 28 m n અહીંયા 7 નો વર્ગ અને n નો વર્ગ છે એટલે 7 નો વર્ગ કરીશું 49 n નો વર્ગ થશે n વર્ગ તો આ આપણા અવયવ થઈ જશે